નમસ્તે મિત્રો, આજે આપણે બનાવશું વેજીટેબલ મેગી। તો એના માટે પહેલાં આપણે બાફવાની છે મેગી ને થોડા વેજીટેબલ। એટલે સૌપ્રથમ આપણે ગેસ ઓન કરશું, પાણી ગરમ થવા દેવાનું છે। પાણી ગરમ થયા બાદ આપણે વેજીટેબલ ઉમેરશું અને મેગી ઉમેરશું। તો આપણે પાણી ગરમ થવા દેશું। તો પાણી ઉકળી ગયું છે, ગરમ થઈ ગયું છે। હવે આપણે કટિંગ કરેલા બટેકા નાખી દેશું। ત્યારબાદ ગાજરનું પણ ઝીણું કટિંગ કર્યું છે એ નાખી દેવાનું છે। ત્યારબાદ વટાણા પણ ફોલી લીધા છે, એ નાખવાના છે લીલા। શાકભાજીને આપણે 2 મિનિટ બફાવા દેશું, પછી મેગી ઉમેરશું, જેથી કરીને મેગી ઝડપથી બફાઈ જાય છે અને શાકભાજીને બફાતા થોડી વાર લાગે છે, એટલે આપણે 2 મિનિટ પછી મેગી ઉમેરશું। તો હવે આપણે મેગી પણ ઉમેરી દેવાની છે, એટલે બધું હારે સરસ બફાઈ જાય। થોડું આપણે મીઠું નાખીશું, વઘારમાં પણ મીઠું આવશે એટલે ઓછું નાખવાનું છે। હવે આપણે બફાવા દેવાનું છે। તો આને હવે આપણે બાજુના ગેસ ઉપર બફાવા દેવાનું છે। અહીંયા આપણે વઘાર કરશું। સૌપ્રથમ તેલ નાખવાનું છે, તેલને ગરમ થવા દેશું। તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે વઘાર કરશું। સૌપ્રથમ આખું જીરું નાખશું, ત્યારબાદ લીલા લસણનું કટિંગ કર્યું છે એ નાખવાનું છે। ત્યારબાદ કેપ્સિકમનું કટિંગ કર્યું છે એ નાખશું। ત્યારબાદ કાંદાનું કટિંગ કર્યું છે એ નાખશું। કાંદાને આપણે 2 મિનિટ તેલમાં સતળાવા દેવાનો છે। આપણે મીઠું નાખશું, બાફવામાં પણ નાખેલું છે, મસાલામાં પણ મીઠું હોય છે એટલે ઓછું નાખશું। ત્યારબાદ ટમેટા નાખશું આપણે। ચડવા દેશું આપણે 2 મિનિટ। તો આપણે બીજી બાજુ જે મેગી બાફવા મૂકી હતી, વેજીટેબલ ને મેગી, એ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો। થોડું પાણી છે એ રહેવા દેવાનું છે, ઠંડુ થાય। તો કાંદા, ટમેટા, લસણ સરસ ચડી ગયું છે। હવે આપણે મસાલા કરશું। મેગી મસાલો જે પેકિંગમાં હારે જ આવે છે એ નાખશું। થોડું લાલ મરચું નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, બરાબર મિક્સ કરશું। હવે આપણે જે મેગી બાફી લીધી હતી, વેજીટેબલ મેગી હારે, એ બધું નાખવાનું છે। બરાબર મિક્સ કરશું। બરાબર મિક્સ થઈ ગયું છે, તો તૈયાર થઈ ગઈ છે આપણી વેજીટેબલ મેગી। સૌથી છેલ્લે આપણે ધાણા નાખશું। તો તૈયાર છે આ વેજીટેબલ મેગી।
જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.